तो पाटणमां जिला भाजपे उम्मेदवारोनी यादी जाहेर करी। सिद्धपुर नगरपालिकामां 36માંથી 32 उम्मेदवारो जाहेर कर्या, 3ના नाम बाकी छे। सिद्धपुरनी 22 तालुका पंचायतमां 22 बैठक परना उम्मेदवारो जाहेर करवामां आव्या छे, ज्यारे चाणसमां तालुका पंचायतमां 18માંથી 17 उम्मेदवारोना नाम जाहेर थया, ज्यारे एक बाकी छे। हारीज तालुका पंचायतमां 16 बैठकमांथी 15ના नाम जाहेर करवामां आव्या, एकने बाकी राखवामां आव्यो। पाटण जिला पंचायतमां तमाम 32 उम्मेदवारोना नाम जाहेर कराया। पाटण तालुका पंचायतमां पण तमाम 20 उम्मेदवारो जाहेर। सामी तालुकामां 18માંથી 17ના नाम जाहेर करवामां आव्या। सांतलपुर तालुका पंचायतमां तमाम 18 उम्मेदवारो जाहेर। सरस्वती तालुका पंचायतमां तमाम 24 उम्मेदवार जाहेर करवामां आव्या। शंखेश्वर तालुका पंचायतमां 16 उम्मेदवारोनी जाहेरात करवामां आवी छे। प्रेमल त्रिवेदी अमारी साथे फोनलाइन पर जोड़ाई गया छे। प्रेमल, एक पछी एक जिल्लानी यादीओ सामे आवी रही छे भाजपनी, हाल શું વિગતો, કેટલા ઉમેદવારોની જાહેરાત થઈ છે, કેટલા બાકી રાખવામાં આવ્યા? चौक्स जो प्रकार स्थानिक स्वराज्य चूंटनी जाहिर थी जाने आज भारतीय जनता पार्टी ने पाटण जिला नौ तालुका पंचायत है तेनी याद जाहिर कर उम्मीदवार डिक्लेर कर दें, परंतु क्या क्या एक भी उम्मीदवार ने बाकात राखी तमाम जो उम्मीदवार है सीट जाहिर कर दें। तो जे बात करें तो सिद्धपुर नगरपालिका है नगरपालिका है उम्मीदवार जाहिर कर दें। खास कर बात कर पाटण नगरपालिका पर सौ नजर है, परंतु तेज भारतीय जनता पार्टी द्वारा उम्मीदवार हजू जाहिर कर आज पाटण नगरपालिका उम्मीदवारों पर हाल तो भारतीय जनता पार्टी द्वारा सस्पेंड यथावत रखा जी। बिल्कुल आभार प्रेमल, समग्र विगत बदल। तो शंखेश्वर तालुका में 16 जिला लोकोनी जाहिर करवामां आव्यो, पाटण तालुका पंचायत में 20 उम्मेदवारों जाहिर करवामां आव्या, समी तालुका में 18માંથી 17ના नाम जाहिर थया छे। बोटाद में पास ना पूर्व कन्वीनर दिलीप साफवाना पत्नी ने टिकट मिली है, अल्पाबेन साफवा ने टिकट आपी है। बोटाद नगरपालिका वोर्ड नंबर 10 माथी मिली टिकट, थोड़ा समय पहला दिलीप साफवा भाजप में जोड़ाया था। तेना पत्नी ने टिकट आप बोटाद नगरपालिका वोर्ड नंबर 10 माथी टिकट मिली है। थोड़ा समय पहला दिलीप साफवा भाजप में जोड़ाया था और तेना पत्नी ने नगरपालिका वोर्ड नंबर 10 माथी टिकट आपवामां आवी छे। दुपासना पूर्व कन्वीनर दिलीप साफवाना पत्नी ने टिकट मिली छे। बोटाद माथी अल्पाबेन साफवा ने टिकट आपवामां आवी छे। नगरपालिकाना वोर्ड नंबर 10 माथी टिकट मिली, थोड़ा समय पहला दिलीप साफवा भाजपमां जोड़ाया हता। रघुवीर मकवाणा अमारी साथे फोनलाइन पर जोड़ाया गया छे। रघुवीर, उम्मेदवारोनी यादी एक पछी एक जग्याओ परथी सामे आवी रही छे, त्यारे दिलीप साफवाना पत्नी ने बोटाद में वोर्ड नंबर 10 में उम्मेदवार तरीके टिकट आपवामां आवी छे, शुं विगतो तेने लईने? દીકિતા ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રમાણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જે ઉમેદવારોની જે યાદી છે તે જાહેર કરવામાં આવી છે, જેમાં જો બોટાદની જો વાત કરવામાં આવે તો પાસના પૂર્વ કન્વીનર દિલીપ સાવભા જે છે તેમના ધર્મપત્ની ને પણ બોટાદ નગરપાલિકાના વોર્ડ નંબર 10 માંથી ઉમેદવાર તરીકે તેમની પસંદગી કરવામાં આવી છે, જેનું નામ છે અલ્પાબેન દિલીપભાઈ સાવભા, તેમને પણ ટિકિટ આપવામાં આવી છે, જેઓ થોડા સમય પહેલા જ પાસ છોડીને કોંગ્રેસમાંથી અને ભાજપમાં જોડાયા હતા। તેમના ધર્મપત્ની દિલીપ સાવભા જે છે તે પાસ કન્વીનર હતા અને હાર્દિક પટેલના નજીકના ગણાતા હતા, તેવા દિલીપ સાવભાના ધર્મપત્નીને પણ બોટાદ નગરપાલિકાના વોર્ડ નંબર 10 માંથી ઉમેદવારી તરીકે ટિકિટ આપવામાં આવી છે। જે દીક્ષિતા, બિલકુલ આભાર રઘુવીર, સમગ્ર વિગત બદલ। तो सूरत में भाजपा केटलाय वोर्ड में विरोध यथावत है। वोर्ड नंबर 25 में प्रचार करता उम्मीदवारों की आबरू ना धजागरा उड़िया, महिलाओं उम्मीदवार ने सरेआम आड़े हाथ लीधा है। छेल्ला 5 वर्ष में वोर्ड में न थयेला कामों अंगे रोष ठालव्यो, मजबूर बनी उम्मीदवारों लेखित में कामों करवानुं लखी आप्यु। उधना विस्तार वीडियो सोशियल मीडिया पर वायरल थई रह्यो छे। 5 वर्ष सुधी जे कार्यकरो देखाया नथी ते लोकोनो वोर्ड में विरोध थई रह्यो छे। वोर्ड नंबर 25 में प्रचार करता उम्मीदवारों की आबरू ना धजागरा उड़िया, महिलाओं रोष ठालव्यो कारण के अत्यार सुधी देखाया नथी अने स्थानिक स्वराज की चूंटणी नजीक आ रही है एटले मत मांगवा माटे आव्या छे, त्यारे महिलाओं उम्मीदवार ने जाहिर में आड़े हाथ लीधा। चेतन पटेल अमारी साथे फोन लाइन पर जोड़ाई गया छे। चेतन, सूरत में
સ્થાનિકો પોતાનો રોષ કાઢી રહ્યા છે, ઠાલવી રહ્યા છે, ને હવે તો જે લેખિતમાં તે લોકો પાસેથી લખાણ માંગવામાં આવ્યું છે કે તમારે આ કામો પૂરા કરવા પડશે, તેનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જી દીક્ષિતા, ખાસ કરીને જે વિડીયો છે તે વિડીયો સુરતના ઉધના વોર્ડ નંબર 25 નો વાયરલ થયો છે. ખાસ કરીને જયારે ભાજપના જે ઉમેદવારો છે પોતાનો પ્રચાર માટે અહીં ગયા હતા તે દરમિયાન જે સ્થાનિક મહિલાઓ, સ્થાનિક જે રહીશો છે તેમના દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. પાછલા 5 વર્ષ દરમિયાન ભાજપાના જે કોર્પોરેટર છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારના કામ અહીં કરવામાં આવ્યા નથી. ખાસ કરીને રો રસ્તા અને પાણીનો પ્રશ્ન વર્ષો જૂનો છે, તેમ છતાં તેનો ઉકેલ લાવવામાં નથી આવ્યો. ત્યારે મહિલાઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જે મહિલા ઉમેદવાર છે તેની સાથે જીવાજોડી પણ કરવામાં આવી હતી. આખરે આ મામલો આખરે આખો દબાવવા માટે જે ભાજપના જે મહિલા ઉમેદવાર છે તેમને લેખિતમાં એવી બાંયધરી આપી હતી કે અમે જો ચૂંટાઈને આવશું તો આવનારા 5 વર્ષમાં તમામ જે તેઓના જે પ્રશ્ન છે તે પ્રશ્નનો ઉકેલ તેઓ દ્વારા લાવવામાં આવશે. બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ. તો લેખિતમાં બાંયધરી માંગવામાં આવી છે સ્થાનિકો તરફથી. 5 વર્ષથી જે કામો નથી થયા આવનારા સમયમાં તે કામો કરવા પડશે. તો નવસારીમાં ભાજપના ગઢમાં ટિકિટને પગલે વિવાદ થયો છે. વિજલપુરમાં ભાજપના માજી કોર્પોરેટરની અપક્ષ ઉમેદવારી કરવા જાહેરાત કરવામાં આવી. કિરીટ દુધાંતની અપક્ષ ઉમેદવારી માટે જાહેરાત. વિજલપુર નગરપાલિકામાં ટિકિટ ન મળતા અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવશે. ભાજપના વોર્ડ 2 છે તો કોંગ્રેસને તેનો સીધો ફાયદો થશે. વોર્ડ નંબર 2માં કાંટાની ટક્કર થવાના એંધાણ જોવા મળી રહ્યા છે. તો વિજલપુર નગરપાલિકામાં ભાજપના વોર્ડ તૂટશે એવા એંધાણ દેખાઈ રહ્યા છે. ટિકિટ ન મળતા અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવશે. નવસારીમાં ભાજપના ગઢમાં ટિકિટને પગલે વિવાદ સામે આવ્યો છે. કોર્પોરેટરની અપક્ષ ઉમેદવારની જાહેરાતથી ખળભળાટ. કિરીટ દુધાંતે અપક્ષ ઉમેદવારી માટે જાહેરાત કરી છે. અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા છે. ટિકિટની રાહ જોતા કાર્યકરોનો કાર્યાલય ખાતે જમાવડો થયો છે. ચૂંટણી માટે ટિકિટની ફાળવણીમાં મોડું થતા કાર્યકરો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. ત્યારે હાલ ટેકેદારો સાથે કાર્યકરો ટિકિટ માટે રાહ જોઈ રહ્યા છે. અરવલ્લી ભાજપે ઉમેદવારોની પસંદગી નથી કરી. અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલય પર આજે વહેલી સવારથી જ ટિકિટ વાંચક જે કાર્યકરો છે તેમનો જમાવડો જોવા મળી રહ્યો છે. કારણ કે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની જિલ્લા પંચાયત, નગરપાલિકાની, તાલુકા પંચાયતની જે ટિકિટો છે તે ટિકિટો જાહેર થવાની હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ટિકિટ ફાળવણીમાં વિલંબ થતાં કાર્યકરોનું મોટી સંખ્યામાં જે ટોળા છે તે કાર્યાલય પર ઉમટી પડ્યા છે. ક્યાંક ને ક્યાંક જે ભારતીય જનતા પાર્ટી છે તે ટિકિટ ફાળવણીમાં વિલંબ જોવા મળી રહ્યો છે. કારણ કે ટિકિટ જાહેર થયા પછી કોઈ પણ જાતનો હોબાળો ન થાય, દરેક કાર્યકર્તા ખુશ રહે, કોઈ કાર્યકર્તાઓ નારાજ ના થાય તે બાબતની તમામ બાબતોનું અહીંયા ધ્યાન રાખવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક ગઈકાલે જે ટિકિટ જાહેર થવાની હતી તે ટિકિટમાં વિલંબ થતાં આજે વહેલી સવારથી ભાજપ કાર્યાલય પર કાર્યકરોનો જમાવડો જોવા મળી રહ્યો છે. સમીર બલોચ, જી મીડિયા, અરવલ્લી. અમદાવાદમાં ચૂંટણી માટેનો પ્રચારનો માહોલ ગરમાયો છે અને ભાજપની સામે કોંગ્રેસે પણ આક્રમક પ્રચાર કર્યો. દાણીલીમડા વોર્ડમાં કોંગ્રેસના ઉમેદવારોનો આકરો પ્રચાર. ડીજે ઢોલ સાથે કોંગ્રેસ કરી રહી છે મતદારોનો સંપર્ક. કોંગ્રેસના ગઢ ગણાતા દાણીલીમડામાં લોકોનું ભારે સમર્થન મળી રહ્યું છે. બાળકોથી લઈને વૃદ્ધો પણ આપમેળે જોડાયા છે પ્રચારમાં. ભાજપના અનેક વિરોધ વચ્ચે પણ અનેક કામો કર્યા. ભવિષ્યમાં પણ આક્રમક રીતે ભાજપનો સામનો કરીશું. ઓવેસીના એઆઈએમઆઈનું આ વિસ્તારમાં નામો નિશાન નહીં. અમદાવાદ શહેરમાં ચૂંટણીનો જે માહોલ છે તે ગરમાઈ રહ્યો છે. ભાજપના જે ઉમેદવારો છે આક્રમક પ્રચાર કરી રહ્યા છે, તો કોંગ્રેસના જે ઉમેદવારો છે તે પણ આક્રમક પ્રચાર કરી રહ્યા છે. તમામ લોકો પોતપોતાના વિસ્તારમાં છે તે આગળ વધી રહ્યા છે. કોંગ્રેસનો ગઢ ગણાતો દાણી લીમડા વોર્ડ જ્યાં જોઈ શકો છો યુવા કોર્પોરેટર રહેલા શહેજાદ ખાન પઠાણ, કે જેમને ફરીથી ટિકિટ આપવામાં આવી છે. આ ઉપરાંત રમીલાબેન વેગડા, કે જેમને પણ રિપીટ કરવામાં આવ્યા છે. અન્ય 2 નવા ઉમેદવારોને મોકો આપવામાં આવ્યો છે. એટલે જે પ્રકારનું જન સમર્થન કોંગ્રેસને આ વિસ્તારમાં મળી રહ્યું છે, અસદુદ્દીન ઓવૈસીનો જે પ્રચાર હતો તેની કોઈ પણ અસર અહીંયા જોવા નથી મળી રહી. આપણે તેમની સાથે જ વાત કરીશું. શહેજાદ,
આ વખતે કયા મુદ્દાને લઈને તમારા મતદારો સમક્ષ જઈ રહ્યા છો તમે? બહુ સારે મુદ્દે હે, પહેલે તો જો હમ લોગને પિછલે 5 સાલ મે કામ કિયે હે વો મુદ્દે લેકર હમ પબ્લિક કે સામને જા રહે હે, જો હમને વિકાસ કિયા હે ઓર જો ભી હમ લોગોને વિકાસ કિયા હે વો ભારતીય જનતા પાર્ટી કી સત્તા મે રહેકર કિયા હે, હમ લોગોને જો ભી વિકાસ કિયા હે ઓર વિપક્ષ મે બેઠ કે કિયા હે, આજ એક ગલી મે પથ્થર લગાને કે લિયે ભી હમ લોગો કે ભારતીય જનતા પાર્ટી સે આંદોલન કર કર કે હમ લોગોને વિકાસ કરના પડા હે, વોહી મુદ્દે હમ લોગ લેકર जनता के बीच में आए हैं। और जिस तरीके से अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में भारतीय जनता पार्टी ने पिछले 15 साल में सिर्फ भ्रष्टाचार किया है, वो भ्रष्टाचार की पोल खोलने के लिए हम लोग जनता के बीच में आए हैं। जैसे आपको पता है कि कोरोना के समय में भी जिस तरीके से भारतीय जनता पार्टी ने अहमदाबाद की जनता को परेशान किया था, उस परेशानियों को जनता को बताने हम लोग निकले हैं। आपके इलाका का सबसे बड़ा प्रश्न है चंडोला तालाब का डेवलपमेंट, कई साल पहले ही एमसी को दे दिया गया है, फिर भी अभी तक कुछ भी डेवलपमेंट उसके बारे में नहीं हुआ है, क्या कहेंगे? आने वाले दिनों में ये मुद्दा कितना महत्वपूर्ण रहेगा? जी आपको पता है कि भारतीय जनता पार्टी की जो मानसिकता है वो दलित और मुस्लिम विरोधी मानसिकता है। आप सबको पता है कि चंडोला विस्तार में जो झुपड़पट्टी है वो सारी के सारी मुस्लिम बहुमत वाली झुपड़पट्टी है, तो भारतीय जनता पार्टी कभी नहीं चाहेगी कि मुसलमान झुपड़पट्टी हटकर उनको प्रधानमंत्री आवास योजना के अंतर्गत उनको पक्के मकान मिले। लेकिन हम लोग आपके न्यूज के माध्यम से चंडोला विस्तार की जनता को वादा करते हैं कि यदि आने वाले समय में भारतीय जनता पार्टी ने अगर सत्ता में आती है या नहीं आती है, लेकिन उन्होंने उनका काम नहीं किया, तो कड़े से कड़ा आंदोलन करने में आएगा। रमीला बहन तमें कया मुद्दा ने, जमुना बहन तमें कया मुद्दा ने लेने तमारा मतदारों समक्ष जसो? भारतीय जनता पार्टी ए भ्रष्टाचार ज कर्यो छे अने विकासना नामे सरकार ने लोकोने उल्लूज बनाई छे, एनो पर्दाफाश करवा अने अमे विस्तार मा विकासना कामो करीए छे अने ए जनतानी समक्ष बतावा माटे आव्या छे। नवा उम्मीदवार पण छे आ वखते, तमारा माटे कया प्रश्नो महत्वना छे? अमारा माटे महत्वना प्रश्नो ए छे के विकासनो, अमारी पेनल आगळ भी अहींया विकास करती आई छे, करती रही छे। જે ભાજપે ભ્રષ્ટાચાર કર્યા છે એની સામે ઉઘાડો અમે પડકાર કરીએ છીએ કે અમે વિકાસ કર્યા છે ને અમે વિકાસ કરતા રહેશું, અમે ભ્રષ્ટાચારમાં નથી માનતા। મહિલાઓ માટે કયા મુદ્દા મહત્વના છે? મહિલાઓ માટે રાત્રે બહાર નીકળવું એ બહુ મુસીબત છે। ભાજપા સરકાર કોઈ બી મહિલાને સુરક્ષિત નથી, અને એ કે મહિલા અત્યારે કોઈ બી સુરક્ષિત નહીં, અને કોરોનામાં મહાકાળમાં મહિલાઓ બહુ પરેશાન થયા છે। તો જે પ્રમાણે અહીંના ઉમેદવારો આક્રમક પ્રચાર કરી રહ્યા છે અને જે પ્રમાણે તેમણે વાત કરી છે કે ભાજપનું જે શાસન છે છેલ્લા 15 વર્ષથી તેઓ ફક્ત ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને આ વખતે તેમના વિસ્તારના જે મુદ્દા છે તેને લઈને આક્રમક રીતે તેઓ પ્રજા સમક્ષ જશે, અને ભલે કોંગ્રેસનું શાસન આવે કે ના આવે, પરંતુ દાણી લીમડા વોર્ડમાં તેઓ ભાજપની મદદ જ વગર લોકોને કામ કરતા રહેશે। કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ। રોકાશો એક બ્રેક માટે, આપ જોતા રહો ઝી 24 કલાક।
હેડલાઇનના પ્રાયોજક છે ડોક્ટર ઓર્થો આયુર્વેદિક ઓઇલ એન્ડ કેપ્સ્યુલ, સાંધાના દુખાવાની બેજોડ દવા. વેલકમ બેક. રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ડિજિટલ પ્રચાર શરૂ થયો છે. તમામ 18 વોર્ડમાં એલઈડી સ્ક્રીનવાળો ડિજિટલ રથ ફેરવાશે. મહાનગરપાલિકા, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારે કરેલા કામોની વિડીયો ક્લિપ તૈયાર કરવામાં આવી છે. વિડીયો ક્લિપ તૈયાર કરીને રથ મારફતે પ્રચાર કરવામાં આવશે. એક વોર્ડમાં એક રથ મળીને કુલ 18 રથ તૈયાર કરવામાં આવ્યા છે. તો ભાજપ તરફથી હવે ડિજિટલ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. રાજકોટ વોર્ડમાં 18 વોર્ડમાં એલઈડી સ્ક્રીન મારફતે સરકાર તરફથી કરેલા જે કામો છે તે કામો દર્શાવવામાં આવશે અને કુલ 18 રથ આવા તૈયાર કરવામાં આવ્યા છે પ્રચાર માટેના. ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર દ્વારા 18 વિડીયો રથ બનાવીને દરેક વોર્ડમાં વિડીયો રથ ફેરવી રહ્યા છે. આજથી કેન્દ્ર સરકાર, નરેન્દ્ર મોદી સાહેબની સરકારના પ્રજાલક્ષી કામો, ગુજરાતની ભાજપની સરકાર, વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈ પટેલના વડપણ હેઠળની સરકારના કામો અને પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલજીના નેતૃત્વમાં પાર્ટીના જોમ અને જુસ્સાથી જે પેજ કમિટી છે એના માધ્યમથી અમે પ્રચાર કરી રહ્યા છીએ. ઉમેદવાર સિંહ હવે ગઈકાલથી જ લોકસંપર્ક શરૂ કરી દીધો છે. પત્રિકા, પરિચય પત્રિકા, કોન્ટેક કાર્ડના માધ્યમથી મળી રહ્યા છીએ. જૂથ સભાઓ, ગ્રુપ મિટિંગો કરી રહ્યા છીએ, મહિલા મિટિંગો કરી રહ્યા છીએ અને પ્રત્યેક મતદાતા સુધી ભારતીય જનતા પાર્ટીનું કમળ પહોંચે અને 72 માંથી 72 કમળ ખીલે એ વાત સાથે અમે જઈ રહ્યા છીએ. ત્યારે આજે મોટા પ્રમાણમાં ગુજરાતમાં પંડિતજીની, દીનદયાળજીની પુણ્યતિથિ નિમિત્તે પાટીલજીએ જે શપથ લેવડાવ્યા છે, કાર્યકર્તાઓએ ઝીલીને મુખ્યમંત્રીશ્રીને, નાયબ મુખ્યમંત્રીશ્રીની વાત સાથે સંમત થઈને સૌ આગળ વધી રહ્યા છીએ. વડોદરામાં કિડની કેર હોસ્પિટલના તબીબ પર હુમલાનો મામલો. આજે વડોદરાના તબીબો હડતાલ પર ઉતર્યા છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના 3500 તબીબો હડતાલ પર ઉતર્યા. તબીબોએ ઓપીડી બંધ રાખીને વિરોધ કર્યો છે. વડોદરાની કિડની કેર હોસ્પિટલના તબીબ પ્રતિક શાહ પર દર્દીના મિત્રએ હુમલો કરવાની ઘટના બાદ આજે IMA દ્વારા વડોદરાના તમામ હોસ્પિટલ એક દિવસ માટે બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. સાથે ઓપીડી પણ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આપ જોઈ શકો છો અહીંયા દવાખાનાની બહાર દરવાજા પર એક જાહેર સૂચનાનું જે બોર્ડ છે તે ચોંટાડવામાં આવ્યું છે અને તેમાં એક દિવસ માટે ઓપીડી બંધ રહેશે તેવી તમામ લોકોએ જાહેરાત કરી છે. અત્યારે અમે જે હોસ્પિટલ છે તેની અંદર જઈ રહ્યા છીએ. આપ જોઈ શકો છો કે જે હોસ્પિટલ સવારે 10 વાગ્યાથી જ દર્દીઓથી ભરાતી હોય છે, અહીંયા દર્દીઓ આવતા હોય છે, તે હોસ્પિટલ આજે ખાલી ખમ જોવા મળી રહી છે. સાથે જ તમામ જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે જે તબીબોના તે પણ જોઈ શકો છો કે સુમસામ પડ્યા છે. અહીંયા તબીબો દર્દીઓની ટ્રીટમેન્ટ કરતા હોય છે પરંતુ આજે એક પણ દર્દીઓ નથી જ આવ્યા. તેવી રીતના જે તબીબની જે ચેમ્બર છે તે ચેમ્બર પણ અત્યારે આપ જોઈ શકો છો કે ખાલી ખમ જોવા મળી રહી છે. કોઈ પણ અહીંયા નથી બેઠું કારણ કે જે રીતના ઓપીડી બંધ રાખવાના જે નિર્દેશ કર્યા છે તેના કારણે IMAના જે તબીબો છે તેમને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. આપણી સાથે ગુજરાત જોનલના સેક્રેટરી છે IMAના, સાથે સાથે વડોદરાના જે IMA હોસ્પિટલ્સના જે ચેરમેન છે તે પણ આપણી સાથે છે, પરેશ મજમુદાર સાહેબ. તેમની સાથે વાત કરીશું. પરેશ સર, શું કહેશો, કેટલા તબીબો આ સમર્થનમાં હડતાલ પાડી રહ્યા છે અને શું ડિમાન્ડ છે? ડૉક્ટર પ્રતિક શાહના ઉપર હુમલો જે કરવામાં આવ્યો પરમ દિવસે એના વિરોધમાં અને ડૉક્ટર પ્રતિકભાઈના સમર્થનમાં અમે આજરોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા શાખાના તમામ 3500 ડૉક્ટર તથા આજુબાજુની શાખા જેવી કે હલોલ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને પાદરા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની શાખાના તમામ ડૉક્ટર્સ તેઓની ઓપીડી આજરોજ પ્રતિકાત્મક વિરોધ રૂપે બંધ રાખવાના છે. આ સાથે અમને ડેન્ટલ એસોસિએશન, ફિઝિયોથેરાપી એસોસિએશન તથા હોમિયોપેથ અને આયુર્વેદિક એસોસિએશનના તમામ ડૉક્ટર્સ મિત્રોનો પણ સાથ સહકાર મળેલો છે. તેથી તેઓ પણ પોતાની ઓપીડી બંધ રાખવાના છે. અમારું એક જ માગણી છે કે જે હુમલાખોર છે એને દાખલારૂપ સજા મળે, સમાજના આવા અસામાજિક તત્વો જે છે એવો ઓળખાય
તેઓ ફરીવાર આ ટાઈપનો હુમલો કરતા 100% અચકાય એ ટાઈપની દાખલારૂપ સજા જે તે હુમલાખોરને મળવી જોઈએ એવી અમારી માગણી છે. 2012નો જે કાયદો છે હોસ્પિટલ અને હોસ્પિટલ પર્સનલ્સ પર હુમલો કરવાનો, 2012નો જે કાયદો છે જેમાં નોન બેલેબલ ઓફેન્સ છે અને જામીન મળતા નથી તો એ ટાઈપની કલમ લાગવામાં આવે, જામીન મળવાના જોઈએ, દાખલારૂપ સજા મળવી જોઈએ જેથી ફરીવાર આ ટાઈપનો કોઈ પણ હુમલો કરતા અચકાય. જે આ હુમલો થયો, બે આરોપી પકડાયા પણ અને ઘણી તેના મિનિટોમાં એમને જામીન પણ આપી દેવાયા છે. હા, પણ એમની પાછી ફરીવાર ધરપકડ કરવામાં આવી છે, બીજા એક્ટ હેઠળ એમની ફરીવાર ધરપકડ કરવામાં આવી છે. અમે એક કોશિશ કરીશું કે જેથી એમને સજારૂપ દાખલારૂપ સજા મળે જેથી ફરીવાર આ ટાઈપનો કોઈ પણ હુમલો કરતા અચકાય. બિલકુલ, તો દાખલારૂપ સજા મળે જેના કારણે કોઈ પણ વ્યક્તિ આ રીતના હુમલા કરવાથી ખચકાય અને અટકાય તેવી માંગ જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન છે વડોદરા દ્વારા કરવામાં આવી રહી છે. આમ કહી શકાય કે તબીબ પરના જે હુમલા છે તેને લઈને તબીબ આલમમાં આક્રોશ અને રોષની જે ભાવના છે તે અત્યારે ફેલાઈ છે. કેમેરામેન હાર્દિક દીક્ષિત સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. વધુ અપડેટ્સ માટે આપ જતા રહો ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ ઝી 24 કલાક. એસોસિએટ સ્પોન્સર કલ્યાણ જ્વેલર્સ, ભરોસા હી સબ કુછ હૈ. TVS રેડિયો, સારસ્વત કોઓપરેટિવ બેંક લિમિટેડ, મિલે યહાં દોનો જહાં.